इक्वल टू 2 पाई अंडर रूट एल बाय जी आवर्तकाल सूत्र आपणे तैयार हतुं सादा लोलक माटे राइट। हवे अहींया जे जी आवे गुरुत्व प्रवेग अने लोलकनी लंबाई आ बंने बदले एवी रीते आवर्तकाल बदले राइट। तो जे केस में तमने लोलकनी लंबाई बदलती होय अने गुरुत्व प्रवेग जे केस में बदलतो होय ने ए केस में आवर्तकाल बदले। फॉर एक्जाम्पल आपणे एक लोलक ने कोई एवा ग्रह पर लई गया अथवा तो पृथ्वीनी सपाटीथी कंईक ऊंचाए लई गया तो जी बदलाई जाय ने, तो जी जेवो आवे ए प्रमाण आवर्तकाल मळशे। फॉर एक्जाम्पल आपणे पृथ्वीनी सपाटीथी एक लोलक जे छे एने पृथ्वीनी त्रिज्या जेटली ऊंचाई लई गया, केटली पृथ्वीनी त्रिज्या जेटली ऊंचाई लई गया, तो हवे एनो आवर्तकाळ केटलो थाय आवुं पूछे तो पहेला आपणने खबर तो होवी जोईए ने कि पृथ्वीनी त्रिज्या जेटली ऊंचाई गुरुत्व प्रवेग केटलामां भागनुं थई जाय, केटलामां भागनुं थाय, चौथा भागनुं थई जाय ने, त्रिज्या जेटली ऊंचाई कने खबर। गुरुत्व प्रवेग जीएच नुं सूत्र आर स्क्वेर बाय आर प्लस एच आनो स्क्वेर याद छे के नहीं? जी भाई जी बे गुरुत्व प्रवेग नो गुणोत्तर लियो एटले जीएमई जीएमई उड़ी जाए। आ क्या गुरुत्व प्रवेग एच ऊंचाई तो आर नो वर्ग व्यस्त थई जाय ने आर प्लस एच नो स्क्वेर अने सपाटी पर गुरुत्व प्रवेग तो सपाटी पर त्रीजी आर स्क्वेर ऊंधो थई जाय ने व्यस्त नो सबर अने जीएमई उड़ी जाए तो तमने सूत्र प्रूव करेलू छे राइट। तो अहींया केटली ऊंचाई मूक देवानी आरी आर प्लस आरी टू आरी नो स्क्वेर फोर आर स्क्वेर थाय ने आ थी गयु तमारू फोर आर ए स्क्वेर आर ए स्क्वेर आर स्क्वेर उड़ी जाए तो गुरुत्व प्रवेग जी इज इक्वल टू थी जाए जीई बाय फोर ए सपाटी पर होना करता चौथा भाग नु थी गये। तो आनो मतलब अँ हूँ मुकवानो थाय जी बाय फोर तो तमारो आवर्तकाल टी इज इक्वल टू टू पाई अंडर रूट एल बाय जी बाय फोर तो आ तो बधु उड़ी जवानु होय ने रूट एल जी टू पाई आ नवो आवर्तकाल तमारो टी डेस तो टी डेस बाय टी इज इक्वल टू आऊ छे वन बाय फोर छेद में से ऊपर जाए फोर फोर नो रूट टू थे ने टू अने अँ तो बधु बधु उड़ी गए वन तो टी डेस इज इक्वल टू टू टी थो तो आवर्तकाल केटला गणो छे बे गणो तो पृथ्वी की त्रिज्या जेटली ऊंचाई तमे कोई लोलक ने लई जाओ तो आवर्तकाल अँ पृथ्वी पर एना करता बमणो थी जाए ने एटले धीमो थी जाए लोलक अँ गति करते आम करते आम धारो के तो नहीं आम कर ग्रेविटी घटी गई ने ग्रेविटी ऊपर तो इफेक्ट करे आ समझे छे के नहीं? आज रीते तमे डीप में लई जाओ कोई ऊंडाई ऊपर लई जाओ ने पछी तो ऊंडाई नु सूत्र मूकवानु अने एमां ग्रेविटी जेवो मूकवानी अने बेनो गुणोत्तर लेशो एटले तमने खबर पड़ी जाय। घणी वखत एवा क्वेश्चन होय के भाई एक कार छे तो कार नी छत ऊपर लोलक लटकायुं अने कार ने आम गोड़ गोड़ घुमावा कार की छत पर लोलक लटकाई जाए दोलन आप तो नॉर्मल दोलन नहीं थे ना आ रीतना टू पाई अंडर रूट एल अपॉन जी नहीं थे जी अफेक्टिव थे परिणामी प्रवेग के जो थे ने तो तमारी कार से आम गोड़ गोड़ फरती हो चलो आ एक कार है आम गोड़ आम फरे आम तो कार तो नम मन नहीं आ तो आम नम है तो ये छत पर लोलक आम लटके तो लोलक मे गुरुत्व प्रवेग तो नीचे जी પણ કાર પોતે ગોળ ફરે એટલે એનો પોતાનો પ્રવેગ હોય અને કયો પ્રવેગ હોય કેન્દ્રગામી આપણે ભણી ગયા કે નિયમિત વર્તુળમય ગતિ થતી હોય તો કેન્દ્રગામી પ્રવેગ કઈ બાજુ હોય ત્રિજ્યા વર્તુળ અહીંયા કાર હશે તો આ બાજુ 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 આ સમતલમાં જશે ને રેડિયસ આ સમતલમાં હશે અને જી તમારો નીચે એટલે 90 ડિગ્રી ઉપર જ હોય એટલે તમારો જી દાખલા તરીકે નીચે લ્યો અને એ તમે ત્રિજ્યા વર્તી લ્યો તો બંનેનો અફેક્ટિવ પ્રવેગ કેટલો થાય અંડર રૂટ એ સ્ક્વેર પ્લસ જી સ્ક્વેર થાય કે ના થાય? તો તમારા સૂત્રમાં ટી ઇઝ ઇક્વલ ટુ ટુ પાઈ અંડર રૂટ એલ બાય જીને બદલે અંડર રૂટ એ સ્ક્વેર પ્લસ જી સ્ક્વેર આવું સૂત્ર થઈ ગયું પણ એ કયો પ્રવેગ હોય કેન્દ્રગામી તો કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર આપણે શું ભણી ગયા વી સ્ક્વેર બાય આર તો અહીંયા શું આવી જાય અહીંયા શું આવી જાય ટુ પાઈ અંડર રૂટ એલ બાય અંડર રૂટ स्क्वेर बाय आर नो स्क्वेर प्लस जी स्क्वेर हवे तमने कीधुं कार नी झड़प आटली छे आटली त्रिज्या में फरे छे
જી ગુરુત્વ પ્રયોગ આપણને ખબર છે 9.8 અથવા 10 આનું રૂટ કાઢવા જાઓ ઉપર લોલકની લંબાઈ આખાનું રૂટ કાઢો અને 2π આ તમારો આવર્ત કાઢવું લિપના છતમાં લોલકને લટકાવી દીધું લિપની છતમાં આપણી જે લિપ હોય ને એપાર્ટમેન્ટની આ લિપની છતમાં લોલકને લટકાવી દીધું પછી લિપ આમ ઉપર પ્રવેગી ગતિ કરે એ જેટલા પ્રવેગ સાથે કે નહીં એ જેટલા પ્રવેગ સાથે તો આભાસી પ્રવેગ નીચે લાગે તો ઓલરેડી જી નીચે હોય લિપનો પ્રવેગ એ પ્લસ જી થાય થાય તો તમારું સૂત્ર આની અંદર રૂટની અંદર કાંઈ નહીં આવે ખાલી સીધું એ પ્લસ જી થઈ જાય ડિપેન્ડ ડિફરન્ટ કેસ હશે બધા કેસ મારી સામે જે છે હું ડિસ્કસ કરી દઉં તમને હવે લિપ નીચે આવતી હોય તો જી માઇનસ એ થઈ જાય થાય ને તો આ તમારું થઈ જાય જી માઇનસ એ જ્યાં એ શું લિપનો પ્રવેગ થાય ને લિપનો કેબલ તૂટી જાય તો એ ઇઝ ઇક્વલ ટુ જી આ સૂત્રમાં લિપનો કેબલ તૂટી જાય કેટલા પ્રવેગ સાથે લિપ નીચે આવે જી તો એ બરાબર અહીં જી મૂકી દો તો જી માઇનસ જી એટલે ઝીરો થઈ જાય તો એકના છેદમાં ઝીરો એટલે અનંત કોઈ પણના છેદમાં ઝીરો એટલે ઇન્ફિનિટી થઈ જાય ને તો ટી બરાબર ઇન્ફિનિટિવ થઈ જાય અનંત આવર્તકાળ સાથે દોલન કરે અનંત આવર્તકાળ સાથે અનંત આવર્તકાળ સાથે દોલન કરે 500 વર્ષનો આવર્તકાળ એટલે એક દોલન પૂરું થાય ત્યારે 500 વર્ષ લાગે એટલે 500 વર્ષે પાછું અહીંયા આવશે એટલે આપણે રાહ જોવી પડશે 500 વર્ષ સુધી એટલે લોલક બંધ લોલક તો તમને ઓપ્શનમાં અનંત નો આપ્યું હોય તમને એવા ઓપ્શન આપ્યો હોય લોલક છે પોતાનું દોલન ચાલુ રાખશે બંધ થઈ જશે તો બંધ થઈ જાય લિપનો કેબલ તોડી નાખો તમે તો ઉપરથી મુક્ત પતન કરે તો એ બરાબર જી થઈ જાય તો આવર્તકાળનો જવાબ તો અનંત આવ્યો ને આમ અનંત ઇન્ફિનિટિવ આવ્યો ને તો ઓપ્શનમાં ઇન્ફિનિટીનો સિમ્બોલ ન હોય વાક્ય લખ્યા હોય કે લોલક છે પોતાની ગતિ ચાલુ રાખશે ઝડપી દોલન થઈ જશે સમજાય થોડા ધીમા દોલન થશે થોડા ધીમાની લગભગ બંધ થઈ જશે કારણ કે આવર્તકાળ અનંત થઈ ગયો એટલે સ્પીડ અત્યંત ઓછી લગભગ ઝીરો સમજાણું કે નહીં એટલે હવે આ લોલક દોલન કરવાનું બંધ કરી દે બહુ પ્રેક્ટિકલી વસ્તુ છે લિપમાં તમે દોલન ચાલુ રાખી આમ અને લિપ મુક્ત પતન કરવા માંડે એટલે શું થાય ગોળો અહીંયા છે અહીંયા દોલન કરે ગોળા અહીંયા છે સીધે સીધી ગ્રેવિટીની નીચે સીધે સીધું નીચે પડવા માંડશે એટલે વન ટાઈપ ઓફ કેવું થશે ઓલું મુક્ત પતન કરે ને એવું ફીલ થાય રાઈટ એટલે આ દોલન જ બંધ થઈ જાય લગભગ શું થઈ ગયું સ્થિર લગભગ શું થઈ ગયું સ્થિર એટલે આવર્તકાળ ઇન્ફિનિટી થઈ તો ટી ક્યાં ઇફેક્ટ કરે આપણે શું કરીએ ખબર જ્યાં સુધી સાહેબે સૂત્ર તાર્યું હોય ટી ઇઝ ઇક્વલ ટુ 2π અંડર રૂટ એલ બાય જી કોન્સન્ટ્રેશનથી બેઠા હોય કે આ સૂત્ર આવે કેમ પછી સૂત્ર આવી જાય ને પછી કહો કે આ તો હવે સાહેબ વધારાની ચર્ચા કરે પણ પ્રશ્ન એમાંથી જ હોય એમાં થોડું હોય આપણે જ્યાં ઇક્વેશન પ્રૂવ કરી દઈએ ને પછી આપણે નિષ્ક્રિય થઈ જઈએ લેક્ચરમાં આવું ન હોય ઇક્વેશન પ્રૂવ થયા હોય પછી જે સાહેબ વાત કરે ને એમાં જ ધ્યાન આપવાનું હોય કારણ કે તમારે ચાલુ જ ક્યાંથી થાય લેક્ચર ઓલી તો કથા હોય એ જે કથા છે એ બહુ ઇમ્પોર્ટન્ટ કથા હોય કારણ કે નહીતર બધા ઇક્વેશન શું કરવા પડે ગોખવા પડે રટવા નથી આપણે ઇક્વેશન ગોખવા નથી એનો કોન્સેપ્ટ સમજવાનો છે પણ જ્યારે તમે સૂત્ર મેઇન તમારો પ્રોબ્લેમ ફિઝિક્સમાં જ છે કે સાહેબ કયું સૂત્ર ક્યાં લગાવવું એ ખબર નથી પડતી કારણ કે આપણે સૂત્ર સાબિત કરી દીધા પછી તો અંધારામાં હોય કારણ શું ખબર કે કોઈ પણ ઇક્વેશન પ્રૂવ કરતા કંઈક ટાઈમ લાગે એટલે લેક્ચરનો શરૂઆત થયો એટલે સરસ રીતે ઇક્વેશન પ્રૂવ કર્યું એટલે 45 મિનિટ લેક્ચરનો ગયો પછી ત્યાંથી 45 મિનિટ પછી સાહેબે ચાલુ કર્યું કે આ સૂત્રને કેમ એપ્લાય કરવું ત્યાં તો આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ હોય આપણી કેપેસિટી 45 મિનિટની હોય હે એટલે જ્યારથી લેક્ચર ખરેખર એક્ચ્યુઅલમાં સ્ટાર્ટ થાય ત્યાં આપણે પૂરું કરી દઈએ લેક્ચર સ્ટાર્ટ ક્યારે થાય અહીંથી ટી બરાબર 2π અંડર રૂટ એલ બાય જે પ્રૂવ કર્યું ને પછી જે વાતો છે ત્યાં લેક્ચર ચાલુ થાય કારણ કે એપ્લાય કરવાનું તમારે ત્યાં જ આવશે
તમને એમ તો નહીં કીધું હોય કે લોલકની લંબાઈ 2 મીટર છે તો આ વર્તકળ કેટલો હતો, તો તમે બહુ હોશિયાર છો. આ 2 મીટર ના જી 9.8 રૂટ કાઢો ને 2π કિંમત મૂકો, કારણ કે આ તો બદલાવો ના તો ગણિતશાસ્ત્રી પાઈ કહી દો 3.14 તો બદલશે ને. એ તને કહી દઉં ગમે ત્યારે ગમે ગ્રહ ઉપર પાઈ 3.14 જ થાય, એ તો બદલવાનો જ નથી. તો તમને તો બધી ખબર જ છે એલ ની કિંમત મૂકી દીધી વાત જાઓ, પણ એવા પ્રશ્નો જ પૂછાતા ને. સમજાઈ છે કે નહીં? ખબર પડી? તો આ વસ્તુ મગજમાં રાખવાની, ડિફરન્ટ આવર્તકાળ માટે, સોરી ડિફરન્ટ લેન્થ અને જે આ લંબાઈ, આપણને એમ થાય કે દોરીની લંબાઈ થોડી બદલાય, એ બદલાય. આપણું ઘડિયાળનું લોલક હોય, વાહકનું હોય, ઉનાળામાં વધે, હા વિસ્તરે ને, વાહક છે એ ઉનાળામાં વિસ્તરે, ભલે નોર્મલ કિલોમીટર નો લાંબુ થઈ જાય, પણ નોર્મલ જે ડિફરન્સ થાય ને ઉનાળામાં ગરમીને કારણે તાપમાન વધે, તાપમાન વધતા વાહકની લંબાઈ વધે, તમે ભણી ગયા હોય અને કારણો પણ ભણી ગયા, શું કામે પાટાની બે વચ્ચે બે જગ્યા રાખવામાં આવે ને આવું બધું, રાઈટ? ભણી ગયા ને કે નહીં? તો એલ વધે તો ટી વધે, ટી પ્રપોર્શનલ ટુ રૂટ એલ. જી કોન્સ્ટન્ટ ધારવાનો, જીને બદલવાનું નથી, મીન્સ કે પૃથ્વી ઉપરની જ વાત થાય તો જી તો બદલાતો નથી કોઈ પણ જગ્યા ઉપર, રાઈટ? અને 2π આ બદલાતો નથી, રાઈટ? આ બદલાતો નથી, મીન્સ કે લોલકની લેન્થની જ વાત કરે તો લેન્થ વધે તો ટી વધે ને કે નહીં? તો ઉનાળામાં લોલક, ઉનાળામાં લોલક ધીમું થઈ જાય કે ઝડપી ચાલે? ધીમું થઈ જાય કે ઝડપી? આવર્તકાળ વધે, એલ વધે એટલે આવર્તકાળ વધે, એટલે એક દોલન કરવા માટેનો સમય વધુ લે એટલે ધીમું થાય ને, એટલે ઉનાળામાં લોલક ધીમું થાય, શિયાળામાં સંકોચાય, એટલે એલ ઘટે તો આવર્તકાળ ઘટે તો ઝડપી થઈ જાય. એ ફેરફાર ગમે એટલો સૂક્ષ્મ હોય સમજો, પણ એક્ઝામમાં તો એને શું લેવા દેવા છે? એ તો એમ કે વાહકનું એક લોલક બનેલું છે, ઉનાળામાં ખાલી જગ્યા, લોલકનો આવર્તકાળ વધે ઘટે, વધે ઝડપ વધે ઘટે કાંઈ પણ પૂછ્યું તો એ કરી શકાય ના સૂત્રની મદદ, બરાબર? બાકી તમને ખબર છે 5 કિલોમીટરનો ફરક પડવાથી ગુરુત્વ પ્રવેગ જીમાં કાંઈ ફરક પડતો નથી બહુ જાજો, આપણે ભણી ગયા. ઓછા અંતરે જીમાં બહુ કંઈ લાંબો બદલાવ આવે નહીં, પણ તમને આઈડિયલી એવું એક્ઝામમાં પૂછે કે ગુરુત્વ પ્રવેગ, સોરી એક લોલકને ખીણમાં લઈ જવાથી અથવા તો પર્વત ઉપર લઈ જવાથી, તો ખીણમાં લઈ જવો મીન્સ કે ઊંડાઈ ઉપર લઈ જવું, સમજાય? પર્વત ઉપર લઈ જવાનો મતલબ કાંઈક હાઈટ ઉપર લઈ જવું, તો હાઈટ બદલવાથી જી બદલે ને, તો આવર્તકાળ બદલે, જે ફેરફાર નજીવો ફેરફાર થાય નજીવો, પણ આપણે કેવો તો પડે કે નહીં, સમજાય? એટલે જે કેસની અંદર ટોટલ બોટમ લાઈન, આ સૂત્રની બોટમ લાઈન કે જે કેસમાં એલ બદલે અને જે કેસમાં જી બદલે, એ કેસમાં ટી બદલે ને, તો તમારે એ નક્કી કરવાનું છે કે એલ અને જી કયા કેસમાં બદલે. તો મેં ડિફરન્ટ કેસ તમારી સામે ડિસ્કસ કરી દીધા, તમને ખ્યાલ આવે કે આ પ્રકારે એલ અને જી બદલે. હવે ફોર્સ પૂરું કર્યું ને આપણે, સરળ અવધગતિમાં ફોર્સ પૂરું કર્યું, એટલે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ, ઓમેગા ઇઝ ઇક્વલ ટુ, આ તો બધાને ઇક્વેશન લાસ્ટમાં પ્રૂવ કર્યું, ઓમેગા ઇઝ ઇક્વલ ટુ રૂટ કે બાય એમ, અને આની ઉપરથી આવૃત્તિ એફ ઇઝ ઇક્વલ ટુ 1/2π અંડર રૂટ કે બાય એમ, યાદ છે ને બધા કે નહીં? અને આવર્તકાળ કે ટી ઇઝ ઇક્વલ ટુ 2π રૂટ એમ અપોન કે. આ લેક્ચરમાં જોતા બધા, બધાને આ વાત થઈ ગઈ છે? કારણ કે ફોર્સ પૂરું કર્યું હોય ત્યારે ઓમેગાનું સૂત્ર તાર્યું છે, ઓમેગા બરાબર 2π એફ, એની ઉપરથી એફ અને એફનો વ્યસ્ત આવર્તકાળ ટી નું સૂત્ર તાર્યું હતું. આપણે અહીંથી તો લેક્ચરની શરૂઆત થાય, આપણે પ્રૂવ કર્યું આને યુઝ કેવી રીતે કરવું, એ મહત્વની વસ્તુ છે. તો લોલક છે પોતાનું અથવા તો કોઈ પણ દોલન કરતો પદાર્થ છે એ એમ દળ બદલતો નથી. દાખલા તરીકે એક લોલક છે, આમ આમ ગતિ કરે તો અહીંયા આવે તો 1 કિલોનો હોય તો અહીંયા આવે તો 1/2 કિલોનો થોડો થઈ જાય, સમજાય છે કે નહીં? તો દળ કોન્સ્ટન્ટ રહેતો હોય, 2π કોન્સ્ટન્ટ રહેતો હોય, તો ટીનો આધાર કોની ઉપર? બળ અચળાંક ઉપર. તો કોઈ પણ સિસ્ટમનો બળ અચળાંક કેવી રીતે મેળવો, જો તમને ખબર પડી જાય તો એનો મતલબ તમને આવર્તકાળ મેળવતા આવડી જાય, રાઈટ? આઈ થિંક એની વાત તો કરી દીધી કે નહીં, કે નહીં? ઓલો સ્પ્રિંગવાળી વાત કરી હતી એ તો કરી દીધી ને, શ્રેણીમાં જોડાણ, સ્પ્રિંગ, સમાંતર જોડાણ, આ બધી વાત થઈ ગઈ ને, તો એ પણ પૂરું થઈ ગયું. પછી સાદા લોલકનું સૂત્ર, એ તો આ થયું ને, આ પ્રૂવ તો કર્યું હતું, એની ઉપર જાય ઓલું ટોર્કવાળું, હે
એ ના કરાવ્યું હોય દાખલા તરીકે તો પછી આની ચર્ચા ક્યાં કરવાની આવે? ટુપા એન્ડ રૂરિયલ ભાઈજીની થઈ ગયું ને કે નથી થયું? અરે ટોર્ક વાળી વાત કરી હતી, એમ જી સાઈન થીટા ને કારણે બળ અને લોલકની લંબાઈ એલ એનો ગુણાકાર કરો તો ટોર્ક. બધાને આવી ગયો પાકું? હા તો વાંધો નહીં. તો ફોર્સ આવી ગયો, સાદા લોલકનો આવર્તકાળ આવી ગયો, બધી બધા સૂત્ર પ્રૂવ થઈ ગયા, રાઈટ? આની બધી વાત થઈ ગઈ છે. તો હવે તમારે ફોર્સમાંથી સીધું કેમાં જવાનું? ઉર્જામાં. તમે જેવી રીતે કોઈપણ સિસ્ટમની ઉર્જા મેળવો, તો દાખલા તરીકે આ પદાર્થ છે, સ્પ્રિંગ છે, ચલો ને સ્પ્રિંગ અહીંથી દોલન કરતી કરતી સ્પ્રિંગનો નીચે એમ દળનો પદાર્થ લટકાવ્યો, દોલન કરતો કરતો નીચે આવ્યો, ઉપર આવે તો પોતાની ઉર્જા ચેન્જ કરશે. મહત્તમ વેગ ક્યાં હોય? મધ્યમાં સ્થાને હોય. તો વેગને અને ઉર્જાને સંબંધ છે, ગતિ ઉર્જાને સીધો રિલેશન છે. સ્પીડ વધમ ગતિ ઉર્જા વધી જ કહેવાય ને. તો આપણને ખબર છે ઉર્જાનું, ગતિ ઉર્જાનું સૂત્ર કે ઇઝ ઇક્વલ ટુ 1/2 mv² થાય. તો યાદ કરો, વેગને મેં સંદર્ભ ઓમેગા રૂટ s² - x² આવું સૂત્ર તમને કીધું હતું એક્સના સંદર્ભમાં, કીધું હતું ટેક્સ્ટબુકમાં આપ્યું નથી, કીધું હતું કે નહીં? પ્લસ ઓર માઇનસ આવશે, અહીંયા પ્લસ ઓર માઇનસ ઓમેગા ગમે એ વેલ્યુ આવી શકે, વી મેક્સિમમ પોઝિટિવ સાઈડ અથવા નેગેટિવ સાઈડ બંને ડિરેક્શન આવી શકે, મૂલ્ય આટલું થાય ને વીનો માનાંક કે નહીં? તો વી સ્ક્વેર કરો તો કેટલો થાય? ઓમેગા s² ઓમેગા સ્ક્વેર s² - x² આવું થાય. આનો સ્ક્વેર કરો મીસ ઓમેગા સ્ક્વેર, આ રૂટમાંથી નીકળી જાય. તો અહીં મૂકો જે કિંમત શું થાય? ગતિ ઉર્જા k ઇઝ ઇક્વલ ટુ 1/2 mv² મીસા એટલે ઓમેગા સ્ક્વેર s² - x² રાઈટ. તો ગતિ ઉર્જા k ઇઝ ઇક્વલ ટુ 1/2 m² આ બેનો ગુણાકાર, 1/2 m² s² ને. ચલો એક કામ કરીએ, એમ ઓમેગા સ્ક્વેર ની કિંમત મૂકી દે, કે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ √k/m. તો ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ k/m, તો k ઇઝ ઇક્વલ ટુ m ઓમેગા સ્ક્વેર લખાય. તો જ્યાં તમને m ઓમેગા સ્ક્વેર દેખાય ત્યાં હું મૂકી શકો k, બળ અચળાંક k. ધ્યાન રાખજો, આ ગતિ ઉર્જા, ગતિ ઉર્જા નહીતર k કે કોમન ગયા, આ બળ અચળાંક છે, આ ગતિ ઉર્જાનો k હતો એટલે આપણે કાઢી નાખીએ, નહીતર એ ઉડી જાય ભૂલથી. આવું છે, બળ અચળાંક છે ને એટલે m ઓમેગા સ્ક્વેર એટલે k, રાઈટ? s² - x² તો ફાઇનલી ગતિ ઉર્જા કેટલી મળી? 1/2 ks² - 1/2 kx² આવું થાય. આ ગતિ ઉર્જા લોલકની, સોરી સરળ દોલકની, ચલો ને સિમ્પલ હાર્મોનિક મોશન કરતો કોઈ પણ દોલક હોય તો એની ગતિ ઉર્જા આટલી થાય. ક્લિયર? સ્થિતિ ઉર્જા કેટલી થાય? એ તો રેડી સૂત્ર તમે ભણી ગયા, સ્પ્રિંગમાં જે ભણી ગયા, સ્પ્રિંગ ઉર્જાનું સૂત્ર, સ્થિતિ ઉર્જાનું સૂત્ર U ઇઝ ઇક્વલ ટુ 1/2 kx² મૂલ્ય થાય ને. તો આ કઈ ઉર્જા? સ્થિતિ ઉર્જા. આ કઈ ઉર્જા? બેનો સરવાળો કરો તો કુલ ઉર્જા અથવા તો યાંત્રિક ઉર્જા k પ્લસ યુ થાય. બેનો સરવાળો કરો, જો 1/2 ks² માઇનસ 1/2 kx² પ્લસ 1/2 kx² આ બેનો સરવાળો કરો તો કોણ ઉડી જાય? 1/2 kx² અને માઇનસ 1/2 kx² કેન્સલ થઈ જાય ને, તો આન્સર શું આવે? 1/2 ks² એટલે કુલ ઉર્જા થઈ જાય 1/2 ka² ઇઝ ઇક્વલ ટુ ઈ. હાલો ક્લિયર? બધી ઉર્જા આપણી પાસે રેડી છે. જો અગેન કહું છું કે સૂત્રો તમે યાદ રાખો, બરોબર છે? યાંત્રિક ઉર્જાનું સૂત્ર શું? તો કે 1/2 ks² સ્થિતિ ઉર્જા કેટલી થાય તો આપણે ભણી જ ગયા છું ઓલરેડી, 1/2 kx² આ સ્થિતિ ઉર્જા છે, આ યાંત્રિક ઉર્જા છે. તો યાંત્રિક ઉર્જામાંથી સ્થિતિ ઉર્જા બાદ કરો એ જ ગતિ ઉર્જા હોય ને, એ ગતિ ઉર્જા કુલ ઉર્જા શું થાય? ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા, રાઈટ? તો તમારે આ યાંત્રિક ઉર્જા તમને ખબર છે અને સ્થિતિ ઉર્જા પણ તમને બે ખબર છે, આ બે સૂત્ર ઇઝીલી તમને યાદ રહેવા છે, તો તમને એની ઉપરથી ગતિ ઉર્જા પણ ખબર પડે કે કુલ ઉર્જામાંથી સ્થિતિ ઉર્જા બાદ કરો એ જ તમારી યાંત્રિક ઉર્જા છે, રાઈટ? આ સૂત્રો તમને આવડવા જરૂરી છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. હું એમ નથી કહેતો કે સૂત્ર યાદ નથી રાખવાના, ઇક્વેશન તો યાદ રાખવાની તો મેઇન છે, પણ જ્યારે તમે બે વસ્તુ ત્રણેય ઉર્જાના સૂત્ર પ્રૂવ કર્યા
પછી અગેન જેમ કીધું કે ભાઈ આવર્તકાળનું સૂત્ર આપણે તારવી ગયા, તો જે રીતે આવર્તકાળ ચેન્જ થાય છે એમાં કઈ કઈ ભૌતિક રાશિ ભાગ ભજવે, લંબાઈ છે, ગુરુત્વ પ્રયોગ છે ને, તો સેમ વસ્તુ અહીંયા ગતિ ઉર્જા શું બદલ, સ્થિતિ ઉર્જા ચાલુ કરીએ, ચલો સ્થિતિ ઉર્જા શું બદલવાથી બદલે એક્સ, ફોર એક્ઝામ્પલ એક્સ વધો તો આ વેલ્યુ વધશે ને, એટલે યુ વધો કે નહીં, જેમ એક્સ વધે એમ આ વધે તો આ વધ્યું, આ વધે એનો મતલબ વનાપ કે સ્ક્વેર માંથી આ વધતું જાય તો વધારો તમે બાદ કરતા જાવ, વેલ્યુ શું થતી જાય, ઘટતી જાય ને, એનો મતલબ ગતિ ઉર્જા ઘટતી જાય, તો સિમ્પલ વસ્તુ છે કે સ્થિતિ ઉર્જાનો વધારો ગતિ ઉર્જાના ઘટાડામાં કન્વર્ટ થાય, પણ કુલ ઉર્જા કેવી રહે, અચળ, કુલ ઉર્જા ઉર્જા સંરક્ષણ જ કહે છે કે કુલ ઉર્જા અચળ જ રહેતી હોય ને, તો કુલ ઉર્જા કેટલી છે, વન આપ કે સ્ક્વેર, તો અચળો જો બદલાય નહીં, એક્સ એક્સ બદલાય તો એને શું ફરક પડે, કાંઈ ના ફરક પડે, અને સૂત્રમાં જ કે એક્સ નથી આવતો, આના સૂત્રમાં એક્સ આવે, આ વૈધી એનો મતલબ આ પદ વધતું જાય, આ પદ જેમ વધતું જાય વન આપ કે સ્ક્વેર માંથી મોટું પદ બાદ થતું જાય ને, એમ આ વેલ્યુ થતી જાય, ઘટતી જાય, તો સ્થિતિ ઉર્જાનો વધારો એ ગતિ ઉર્જાના ઘટાડામાં કન્વર્ટ થાય, રાઈટ, પ્રેક્ટિકલી જો આ થિયોરેટિકલ મૂકી દો, બધું જ થિયોરેટિકલ પૂરું કરી નાખો, પ્રેક્ટિકલી વિચારો કે બે એન્ડિંગ પોઈન્ટ ઉપર પ્લસ ઓર માઇનસ એ, આ બે ઉપર ઉર્જા કેવી હોય, ગતિ ઉર્જા ઝીરો, કારણ કે વેગ ઝીરો, આ ભણી ગયા ને, ગતિ ઉર્જા ઝીરો તો વેગ ઝીરો, ઉપરથી આમ આવે એમ ગતિ ઉર્જા શું થાય, વધે, કારણ કે પહેલાં ઝીરો હતી, વેગ વધ્યો ગતિ ઉર્જા વધી, ગતિ ઉર્જા વધી, અહીંયા ગતિ ઉર્જા મેક્સિમમ થઈ જાય, કે વેગ મેક્સિમમ થઈ જાય, થાય ને, તો સ્થિતિ ઉર્જા ઘટતી જતી હોય, કારણ કે ઊંચાઈ ઘટે ને, એક્સ ઘટે ને, એક્સ ઘટે એમ સમજો ને, મધ્યમાં સ્થાન તરફ જતું જાય, એક્સ ઘટતો જાય ને, તો સ્થિતિ ઉર્જા ઘટતી ગઈ, ગતિ ઉર્જા વધતી ગઈ હોય, પાછો આમ જાય એમ એક્સથી દૂર જાય, ઝીરોથી દૂર જાય, એટલે એક્સ વધતો તો સ્થિતિ ઉર્જા વધે, તો સ્થિતિ ઉર્જા વધે, ગતિ ઉર્જા ઘટતી જાય, ઘટતી જાય, ઘટતી જાય, અને એન્ડિંગ પોઈન્ટ ઉપર ઝીરો થઈ જાય, સમજાયું કે નહીં, એટલે બે એન્ડિંગ પોઈન્ટ ઉપર ગતિ ઉર્જા ઝીરો હોય, પછી ત્યાંથી વધે ગતિ ઉર્જા, વધે વધે વધે, અહીં ગતિ ઉર્જા મેક્સિમમ થાય, પછી ગતિ ઉર્જા ઘટીને પાછી ઝીરો થઈ જાય, પણ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બે ઊંધા હોય, જ્યારે ગતિ ઉર્જા વધતી હોય ત્યારે સ્થિતિ ઉર્જા ઘટતી હોય, પણ કુલ ઉર્જા કેવી રહેતી હોય, સમજાણી વાત, એટલે કહેવાનો મતલબ આ સિમ્પલ વાત છે કે તમે ફોર એક્ઝામ્પલ આમ આ મધ્યમાં સ્થાન x = 0 આ બાજુ પ્લસ છે, આ બાજુ માઇનસ છે, રાઈટ, આ બાજુ પ્લસ છે, આ બાજુ માઇનસ છે, આ બાજુ ઉર્જાઓ મૂકી આપણે વાયક્ષ ઉપર, બધી ઉર્જાઓ લઈએ, ઉર્જાઓ એનર્જી બધી, સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા, યાંત્રિક ઉર્જા બધી લઈ લે, એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 આગળ જાઓ, એક્સ ઇઝ ઇક્વલ ટુ પ્લસ એ આગળ જાઓ, કે વચ્ચે ક્યાંક જાઓ, કાંઈ જાઓ, યાંત્રિક ઉર્જા કેવી, અચળ, ચલો એક યાંત્રિક ઉર્જાનો પોઈન્ટ બતાવી દે, આ ઉર્જાઓ છે વાયક્ષ ઉપર ઉર્જાઓ, આ મેક્સિમમ એનર્જી, ચલો કેટલી, તો કે 1/2 kS² યાંત્રિક ઉર્જા, પણ આ બદલવાની નથી, અહીંયા કેટલી, આ પોઈન્ટે કેટલી, આટલી જ, આ પોઈન્ટે કેટલી, આટલી જ, આ બધી ઉર્જાઓ છે એમાંની આ યાંત્રિક ઉર્જા મેં આટલી લીધી, તો અહીંયા આટલી, અહીંયા આટલી, એનો મતલબ એનો ગ્રાફ એક્સ અક્ષને સમાંતર, ઉર્જા વધઘટ નહીં થાય, કહેવાનો મતલબ આ છે, બદલશે નહીં, કઈ ઉર્જા નહીં બદલે, યાંત્રિક ઉર્જા, કઈ ઉર્જા ચેન્જ થાય અંતરારે, સ્થિતિ ઉર્જા ને, ઓકે, મધ્યમાં સ્થાને ગતિ ઉર્જા કેવી, મેક્સિમમ, કારણ કે વેગ મેક્સિમમ થાય ને, એન્ડિંગ પોઈન્ટ ઉપર ગતિ ઉર્જા કેટલી, 0, એન્ડિંગ પોઈન્ટ મિસાય પ્લસ છે, અહીંયા ગતિ ઉર્જા 0, એટલે ગ્રાફાઇથી સ્ટાર્ટ થયો, ઉર્જા 0, ઉર્જા 0 મિસ અહીંયા, ઉર્જા 0 મિસ અહીંયા, એટલે એના ગ્રાફ જ અહીંથી સ્ટાર્ટ નહીં થાય, અહીંથી થાય, ગતિ ઉર્જા એન્ડ પોઈન્ટ ઉપર 0 અહીંયા અહીંયા, પછી શું થાય, વધે વધે ને, ક્યાં મેક્સિમમ થઈ જાય, ક્યાં મેક્સિમમ થાય, મધ્યમાં સ્થાને, અહીંયા ને, હા, તો આ વધે વૈધી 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 આ મેક્સિમમ થાય, પછી ઘટીને 0 થઈ જાય, પણ આવી વક્રતા આવે ઉર્જામાં, કારણ કે આપણે ભણી ગયા કે સાઇન અને કોસ વિધિ અનુસાર બદલાય, તો કોસ સાઇન વક્ર કેવા આવે, તો અહીંયા પણ તમારી વક્રતા આવશે, સીધું આમ નહીં થઈ જાય, આને વૈધું જ કહેવાય ને, આમ
હે, પણ આમ સીધો લીટો નથી કરવાનો, વક્રતા દોરવાની છે, સેમ સમજાય? હવે તો કઈ બીજી બુદ્ધિ જ નથી મારવાની. આ કઈ ઉર્જા? ગતિ ઉર્જા. તો સ્થિતિ ઉર્જાને કરતા ઊંધી જ હોય. આ મેક્સિમમ હોય ત્યારે આ ઝીરો હોય, જ્યારે આ ઝીરો છે ત્યારે મેક્સિમમ. આ ઝીરો છે ને તો આ મેક્સિમમ, આ ઝીરો છે ને તો આ મેક્સિમમ, આ મેક્સિમમ છે ને તો આ ઝીરો. પછી આ ત્રણેય પોઈન્ટને જોડો તો આમ સરસ મજાનો ચોકલેટી ગ્રાફ થઈ જાય. આવી સેમ લેવલે બતાવો, થાય ને? યુનો ગ્રાફ યુ જવો. આ સ્થિતિ ઉર્જા યુનો ગ્રાફ યુ જવો. એના કરતા ઊંધો ગતિ ઉર્જાનો, અને બદલાય નહીં સીધો યાંત્રિક ઉર્જા. સિમ્પલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. અગેન હું તમને કહું છું, સૂત્ર ભલે તમને બધા આવડતા હોય, જરૂરી છે, પણ પછી એનું એનાલિસિસ છે ને ઇમ્પોર્ટન્ટ. એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો ઉપર કઈ ઉર્જા મેક્સિમમ થાય? ગતિ ઉર્જા. એટલે થઈ ગયું પ્લસ એ આગળ ગતિ ઉર્જા ઝીરો, માઇનસ એ આગળ ગતિ ઉર્જા ઝીરો. એનો મતલબ આ ત્રણેય પોઈન્ટને જોડો તો આવું થાય ને વક્રતા સાથે. આ મેક્સિમમ હોય જ્યારે આ મિનિમમ હોય, આ જ્યારે મિનિમમ છે ત્યારે મેક્સિમમ હોય, એટલે આ ઊંધો ગ્રાફ થઈ જાય. અને આ ઉર્જા તો કેટલી? વન આપ કેસ કોઈ બદલાતી જ નથી. ત્યાં બે ઉર્જા સેમ થતી હોય, એક વધે. ગુડ ક્વેશ્ચન. એક વધે એક ઘટે, તો ક્યાંક ભેગા થતા હોય ને? હા, તો ત્યાં બેની એનર્જી સેમ થતી હોય, એટલે અહીંયા ઉર્જા અને અહીંયા ઉર્જા આમ સરસ રીતે દોરવાનું. અહીંયા ભેગા થાય ને, એ કઈ નીચે ભેગું થાય ને એક ઉપર એવું ના થાય, રાઈટ? તો અહીંયા એનર્જી, અહીંયા એનર્જી સરખી, એટલે બે હરખા ભાગ પડે. કુલ ઉર્જાને બે હરખા ભાગ પડે. કુલ ઉર્જા કેટલી? હા, વન આપ કે ઈ ઈ, તો અડધી આ ને અડધી આ, એટલે આ ઈ બાય ટુ, અહીંયા ઈ બાય ટુ, અડધા અડધા ભાગ પડી ગયા. સમજણું? તો હવે તમે તમે ક્વેશ્ચન કર્યો ને એના જ આપણે પાછું ઊંધું રહે. ક્યાં અડધી ક્યાં થાય, બે ઉર્જા હરખી ક્યાં થાય, ક્યાં લોકેશન ઉપર? મિસાલ લોકેશન, આ લોકેશન, મિસાલ લોકેશન આ સ્થાન છે ને, તો ક્યાં થાય અડધી, બે ઉર્જા હરખી ક્યાં થાય? કંપિસ્તર જેટલા અંતરે કે કંપિસ્તર કરતા કોઈક ઓછા અંતરે? કઈક ઓછા અંતરે જ ને, પણ કેટલા? અડધા અંતરે, પા અંતરે, પોણા અંતરે? પણ બહુ તમે બુદ્ધિ માર્યા કરો, આમ આમ આઈન્સ્ટાઈનની જેમ વિચાર્યા કરો. હે, એના કરતા અહીંયા ગતિ ઉર્જા મૂકવાની, અહીંયા સ્થિતિ ઉર્જા મૂકવાની, એમાંથી એક્સ ને કરતા બનાવો, સીધો જવાબ જ આવે ને. બીજું હોય બે હરખી, દેશ ઇક્વલ દેશ, આ કઈ ઉર્જા? આ કઈ ઉર્જા? તમારે બેન સરખી કરવી ને, તમે એમ જ કહો છો ને સરખી થાય, તો ક્યાં સરખી થાય? એનો મતલબ આ બરાબર આ લખી નાખવાનું, પછી એમાંથી કોને કરતા બનાવવાનું, એ તમારો આન્સર હજી જોયા કરશે. મને જવાબ આપો, ગણીને મને જવાબ આપો. ક્યાં થાય? આ બરાબર આ મૂકો અને એમાંથી એક્સ ને કરતા બનાવો, હું આન્સર આવે એમ કહું. કેટલો આવે? હા, તો એ બાય રૂટ ટુ એ ઝીરો થાય, બે સરખી થાય. કેમ ઉડે કહું, મને બતાવજો કયા ગણિત પ્રમાણે ઉડે. હા, કેમ કેમ ઉડે? ચલો, આ વન હાફ કે એ સ્ક્વેર માઇનસ વન હાફ કે એક્સ સ્ક્વેર બરાબર વન હાફ કે એક્સ સ્ક્વેર, હવે બી ઉડે? હા, તો આ સાઈડ પ્લસ થાય તો ઉડે કેમ? આ એ પ્લસ ના એ પ્લસ ઉડે કેમ? એ મને કહો, આ માઇનસ થી સામે જાય તો પ્લસ થાય, તો આ બીનો સરવાળો થાય ને, ઉડે થોડું? તમારો એક્સ આવતો હશે એ બાય રૂટ ટુ, કેટલો આવે? એનો મતલબ આ કેટલું હોય? આમ એ બાય રૂટ ટુ પ્લસ આ કેટલું હોય? માઇનસ એ બાય રૂટ ટુ, સોરી સોરી, આ પ્લસ આ માઇનસ, એટલે કેટલા અંતરે ઉર્જા સેમ થઈ જાય?
એ બાય રૂટ ટુ એ. એટલે કંપ વિસ્તાર કરતાં રૂટ ટુમાં ભાગે જાઓ ને અહીંયા એનર્જી બે સેમ થઈ જતી હોય, પોટેન્શિયલ એનર્જી અને કાઇનેટિક એનર્જી સેમ થાય. સમજાય કે નહીં? એક્ઝામમાં પૂછે આ બધી વસ્તુ કે આ તમે ઉર્જાના ગ્રાફ દોર્યા એના યામ શું થાય, તો આ યામ તો મળી ગયા. આ એક્સ યામ કેટલો? એ બાય રૂટ ટુ. આ એક્સ યામ થયો ને, તો આ બિંદુના યામ એ બાય રૂટ ટુ માઇનસ, અને વાય યામ એટલે ઉર્જા, તો ઉર્જા તો શું થાય? ઈ બાય ટુ થાય ને, અડધી થાય, તો વાય યામ ઈ બાય ટુ. સેમ વસ્તુ અહીંયા, આ એક્સ યામ કેટલો? એ બાય રૂટ ટુ, અને વાય યામ એટલે ઉર્જા, કુલ ઉર્જાની અડધી એટલે ઈ બાય ટુ. બે અડધી અડધી જ મળે ને બે ને, એ જ થશે ને કે ના ખબર પડી? એટલે ઉર્જાના તમે સૂત્ર ભણી લ્યો ને, એ ઓકે સૂત્ર આવડે એ જરૂરી છે, પણ આ જે છે ઇમ્પોર્ટન્ટ છે, આ એનાલિસિસ જરૂરી છે. ક્યાં કઈ ઉર્જા મહત્તમ થાય, તો સિમ્પલ વાત હોય, આમાં કંઈ ગોખવાનું નથી. જ્યાં વેગ મહત્તમ થાય ત્યાં કઈ ઉર્જા મહત્તમ થાય, જ્યાં વેગ ઝીરો થાય ત્યાં ગતિ ઉર્જા ઝીરો થઈ જાય, એના કરતાં ઊંધું હોય સ્થિતિ ઉર્જા જે ઓલું મહત્તમ હોય એ ન્યૂનતમ થઈ જાય, થાય કે નહીં? તો આ તમે શું એનાલિસિસ કર્યું કે ઉર્જાઓ કેવી રીતે બદલાય, શું બદલવાથી, શું બદલવાથી? આ અક્ષ ઉપર આપણે શું લીધું? એક્સ. આ અક્ષ ઉપર શું લીધી? ઉર્જાઓ. તો ઉર્જાઓ કોને આરે? એક્સ બદલવાથી કેવી રીતે બદલાય થાય ને? ઇમ્પોર્ટન્ટ વસ્તુને જાણવા જેવી વસ્તુ, ધ્યાન રાખજો, ઇમ્પોર્ટન્ટ વાતોને જાણવા જેવી વાત. આનો મતલબ તમે સમય આરે બદલાવ લઈ શકો? પાંચ સેકન્ડ પછી ઉર્જા કેટલી, દસ સેકન્ડ પછી ઉર્જા કેટલી, આવું લઈ શકો ને? આ તો અંતર સાથે છે. તો સમય સાથે વેગનું સૂત્ર આપણને ખબર છે, વી ઇઝ ઇક્વલ ટુ, આ ત્રણેય સૂત્ર મેં તમને સમજાવ્યા હતા, એક્સ ઇઝ ઇક્વલ ટુ, જો એ કોસ ઓમેગા ટી હોય, પ્રારંભિક કળા ઝીરો હોય, તો વેગ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ ઓમેગા સાઇન ઓમેગા ટી થાય, અને પ્રવેગ એ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ ઓમેગા સ્ક્વેર કોસ ઓમેગા ટી થાય. દેખાય? આ ખબર છે બધાને ત્રણેય સૂત્ર? આ બધા સમય આધારિત હતા, રાઈટ? તો તમારી સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું છે? વન હાફ કે એક્સ સ્ક્વેર છે. તો સ્ટાર્ટ કરો, એક્સ ઇઝ ઇક્વલ ટુ, એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો એમ નહીં, એ તો આવી ગયું ને, એ વાત તો થઈ ગઈ. એક્સ બદલવાથી ઉર્જા કેમ બદલાય તો વાત થઈ ગઈ. ટી બરાબર ઝીરો, આઈ ટી બરાબર ઝીરો મૂકો, એક્સમાં આઈ ટી બરાબર ઝીરો મૂકો, તો કોસ ઝીરોની કિંમત વન, વન ઇન્ટુ એ એટલે એ થાય, તો પહેલેથી જ કોસ વિધેય મેક્સિમમ હોય એટલે એક્સ મેક્સિમમ થઈ ગયો, એટલે અહીં એ થઈ ગયો, એનો સ્ક્વેર વન આપ કે સ્ક્વેર થઈ ગયો, એનો મતલબ સ્થિતિ ઉર્જા પહેલેથી જ મેક્સિમમ હશે. આવું થયું ને? ક્યારે? ટી બરાબર ઝીરો સમય. તો તમે એનો ગ્રાફ દોરો, દાખલા તરીકે ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો સમય, સમજો આને એક લિમિટ આપી દઈએ, ચલો આ લિમિટ, ટી ઇઝ ઇક્વલ ટુ આ એક્સ ઉપર આપણે સ્થાન લેતા હતા ને, હવે સમય લેવાનો, અને આની ઉપર ઉર્જાઓ લેવાની. ટી બરાબર ઝીરો, અહીંયા સોરી કોસ ઝીરોની કિંમત વન એટલે એ, એક્સ બરાબર એ, અહીં એ મૂકો તો વન આફ કે સ્ક્વેર મેક્સિમમ થઈ ગઈ. વન આફ કે સ્ક્વેર કરતાં વધુ ઉર્જા હોય જ નહીં, કારણ કે યાંત્રિક ઉર્જા જ કેટલી છે? વન આફ કે સ્ક્વેર, આના કરતાં વધારે હોય નહીં, પૂરું થઈ ગયું, રાઈટ? તો આ તમારી મેક્સિમમ ઉર્જા ક્યારે? ટી બરાબર ઝીરો એ ઉર્જા મેક્સિમમ, અહીંથી સ્ટાર્ટ થાય, સમજો. હવે હું કંઈક સમયના ભાગ લઈ લઉં, આવર્તકાળનો ચોથો ભાગ, આવર્તકાળનો આફ્ટર ટી ટાઈમ, એનો મતલબ કે કન્સિડરેશન તો કરવું પડશે ને. આવર્તકાળના ચોથા ભાગ ઉપર જાઓ તો અહીં મારે શું મૂકવાનું? ઓમેગા એટલે ટુ પાઈ અપોન ટી, અને સ્મોલ ટી એટલે મારે મારા માટે ટી બાય ફોર, ટી ટી કેન્સલ, બે દુ ચાર, પાઈ બાય ટુ. કોસ પાઈ બાય ટુની કિંમત શું? ઝીરો. કોસ નેવું ઝીરો થાય ને, એટલે ઉર્જા થઈ ગઈ, એક્સ ઝીરો થઈ ગયો એટલે ઉર્જા ઝીરો થઈ ગઈ. ક્યારે? આફ્ટર ટી બાય ફોર ટાઈમ સ્થિતિ ઉર્જા ઝીરો થઈ ગઈ, ઘટીને, મેક્સિમમ હતી ને, ઘટીને ઝીરો થઈ. ચલો આ ઘટીને ઝીરો, આ ઘટીને એવું થઈ ઝીરો થઈ, મેક્સિમમ હતી ત્યાંથી ઝીરો થઈ. ક્યારે? ટી બાય ફોર સમય.
હવે ટી બાય ફોર માં થોડોક સમય ઉમેરી આપણે, ફરી ટી બાય ફોર ઉમેરીએ. ટી બાય ફોર પ્લસ ટી બાય ફોર, ટી બાય ટુ, ટી બાય ટુ જ થયું ને. ટી બાય ફોર પ્લસ ટી બાય ફોર, ટી બાય ટુ, ટી બાય ફોર, આવું થાય ને, ટુ ટુ કેન્સલ, ટી બાય ટુ જ થાય ને ટૂંકમાં. ઓકે, ટી બાય ટુ અહીં મૂકો, ટી બાય ટુ, ટુ પાય પણ ટી તો હોય જ ઓમેગાનો, ટી ની જગ્યાએ ટી બાય ટુ, ટી ટી કેન્સલ, ટુ ટુ કેન્સલ. કોસ પાય, કોસ પાય ની કિંમત કેટલી? કોસ પાય, કોસ પાય માઇનસ વન, કોસ વિધે આવું હોય ને, કોસ પાય માઇનસ વન હોય તો અહીં થઈ ગયું તમારું માઇનસ વન, સોરી સોરી અહીંયા અહીંયા માઇનસ એ, માઇનસ વન એટલે અહીંયા જ આવે ને માઇનસ એ, તો માઇનસ એ નો સ્ક્વેર એ સ્ક્વેર, તો પાછી શું થઈ જાય, વન આપ કે સ્ક્વેર મહત્તમ થઈ ગઈ, તો ટી બાય ટુ સમયે પાછી મહત્તમ થઈ જાય. હજી એમાં ટી બાય ટુ, ટી બાય ફોર ઉમેરો એટલે થ્રી ટી બાય ફોર, ટી બાય ફોર પ્લસ ટી બાય ફોર એટલે ટી બાય ટુ, પ્લસ ટી બાય ફોર એટલે થ્રી ટી બાય ફોર ને, અહીંયા અહીંયા થ્રી ટી બાય ફોર મૂક દે, ઓમેગા એટલે ટુ પાય અપોન ટી, ટી ટી કેન્સલ, બે દુ ચાર, થ્રી પાય બાય ટુ. કોસ થ્રી પાય બાય ટુ એ કેટલો હોય? આ પાય પછી થ્રી પાય બાય ટુ એ ઝીરો, તો કોસ ઝીરો, આ થ્રી પાય બાય ટુ ઝીરો થઈ ગયો, તો એક્સ ઝીરો, એક્સ ઝીરો મીન્સ સ્થિતિ ઉર્જા ઝીરો, એટલે પાછી ઉર્જા ઝીરો થવા જશે. ક્યાં? થ્રી ટી બાય ફોર. ક્યાં? થ્રી ટી બાય, હજી ટી બાય ફોર ઉમેરો એટલે ફોર ટી બાય ફોર, ફોર ફોર કેન્સલ એટલે ટી ને, તો ટી સમય બાદ એટલે આયા પાછું ટી મૂકવાનું, ટુ પાય અપોન ટી અને ટી, ટી ટી કેન્સલ, તો કોસ ટુ પાય, કોસ ટુ પાય ની કિંમત મેક્સિમમ થઈ ગયો, વન થઈ ગયો ને, વન એટલે એ થઈ ગયો, એક્સ ઇઝ ઇક્વલ ટુ એ મૂકો એટલે વન આપ કે સ્ક્વેર મેક્સિમમ થઈ ગઈ, એટલે ઉર્જા પાછી મેક્સિમમ જવા થવા જશે આફ્ટર ટી ટાઈમ બાદ. આ કઈ ઉર્જાનો ગ્રાફ દોર્યો? સ્થિતિ ઉર્જા. એના કરતાં ગતિ ઉર્જા ઊંધી, હવે કઈ કિંમત આમાં મૂકવા જવાની જરૂર નથી. આ મેક્સિમમ ત્યારે આ ઝીરો, આ મેક્સિમમ ત્યારે આ ઝીરો, આ મિનિમમ ત્યારે આ મેક્સિમમ, એટલે ગ્રાફ આમ ઊંધો ઉપડશે. ટી બરાબર ઝીરો એ આ મહત્તમ હતી, તો ગતિ ઉર્જા ઝીરો થઈ જાય, ત્યાંથી સ્ટાર્ટ કરવાનું મેક્સિમમ. આ મેક્સિમમ ત્યારે આ મિનિમમ, આ મિનિમમ ત્યારે આ મેક્સિમમ, આ મેક્સિમમ ત્યારે આ મિનિમમ, વાત પૂરી. તો આ ગ્રાફ કોનો થયો? ગતિ ઉર્જાનો. આ ગ્રાફ કોનો થયો? સ્થિતિ ઉર્જાનો ને. હવે આમાં જાણવા જેવી વાત શું હતી, જે મેં તમને કીધું ને, આમાં જાણવા જેવી વાત એ આ છે. તમે જોયું આમાં ડબલ ડબલ દોલન થઈ ગયા ઉર્જાના. એક દોલન તમે આ દાખલા તરીકે કોઈ વિધેય હોય, એનું એક દોલન તમે કોને કે, આને એક દોલન કહો ને, મહત્તમથી ચાલુ થાય ઝીરો, પછી મિનિમમ થાય પછી ઝીરો, પછી મેક્સિમમ, આને એક દોલન કહો ને કે નહીં? સાઈન વિધેયનું એક દોલન આમ કહો ને, આમ ઝીરોથી સ્ટાર્ટ કરે પછી પાછું અહીં ઝીરો, આને આને એક દોલન કહેવાય ને કે નહીં? અહીંયા જો, આ મહત્તમથી સ્ટાર્ટ થયું, મહત્તમ એક દોલન પૂરું, જોજો આ મહત્તમથી સ્ટાર્ટ થયું ઝીરો, આ મહત્તમ એક દોલન, એક દોલન થયું ને, બે દોલન થયા. જો પદાર્થ એક જ દોલન પૂરું કર્યું હોય ટી સમય, ટી સમય એટલે કેટલું દોલન? પદાર્થ એક જ દોલન પૂરું કર્યું, ક્યાંથી? મધ્યમાન સ્થાનથી ઉપર ગયો, મધ્યમાન સ્થાન નીચે, પાછો મધ્યમાન, પદાર્થ એક જ દોલન પૂરું કર્યું, ઉર્જાઓ એ બબ્બે દોલન પૂરા કર્યા. આ જાણવા જેવી વાત હતી. ઉર્જાના દોલન એટલે શું? ઉર્જાનું વધુ અને ઉર્જાનું, એના દોલન એટલે ઉર્જા થોડી દોલન કરે, વસ્તુ દોલિત થાય, વસ્તુ દોલિત થાય એમ ઉર્જા વધઘટ થાય, એટલે ઉર્જાના દોલન એટલે હું ઉર્જાનું વધુ અને ઉર્જાનું ઘટું, એટલે દોલક એક વખત ખાલી દોલન પૂરું કરે ને, ત્યાં સુધીમાં ઉર્જા બબ્બે વખત મહત્તમ ને ન્યૂનતમ થઈ જાય. તમે જો આ જો, ન્યૂનતમથી સ્ટાર્ટ કર્યું અણી, જો એક વખત મહત્તમ, બે વાર મહત્તમ થઈ ને, બે વાર મહત્તમ, આ બે પોઈન્ટ ઉપર મહત્તમ થાય, વન એન્ડ ટુ છે, તો ઉર્જાના કેટલા દોલન? બે. પદાર્થનું કેટલા દોલન? એટલે જ્યારે પદાર્થ એક દોલન પૂરું કરે ને, ત્યાં સુધી ઉર્જા બે વખત મહત્તમ થઈ ગયું હોય. એક વખત મહત્તમ ના થાય, બે વખત મહત્તમ. સેમ વસ્તુ, ન્યૂનતમ એકવાર, આ આને જ પકડી રાખો ને આ ગ્રાફને, ન્યૂનતમ એકવાર, ન્યૂનતમ બે વાર થાય,
સ્થિતિ ઉર્જા બે વખત ન્યૂનતમ થાય તો સામે ગતિ ઉર્જા બે વખત શું થતી હોય, મહત્તમ થતી હોય ને, પણ એ ઘટના બે વખત બની, પણ દોલન તો એક જ પૂરું થયું. સમજાય વાત કે નહીં? મેં તમને ટાઈમનો એક ગેપ આપ્યો, કેટલો ગેપ, આનાથી તમે કેલ્ક્યુલેટ કર્યું. એક્ઝામમાં ગમે એ પૂછે, ગમે એ સમય પૂછે, બહુ ચિંતા ના કરો. હું તમને સમજાવું છું કે ટાઈમનો એક સિમ્પલ ગેપ આપ્યો મેં, કેટલો, ટી બાય ફોર. તો ટી બાય ફોરે આ ઉર્જા કેટલી, આ ઉર્જા કેટલી, બરાબર સ્થિતિ ઉર્જા ગણી લીધી. ટી બરાબર હું મૂકીને ટી બાય ફોર, ટી બાય ટુ, થ્રી ટી બાય ફોર અને ટી મૂકી અને આપણે સોરી અહીંયા એક્સ ગણ્યો, એક્સની કિંમત આવી મૂકી એટલે સ્થિતિ ઉર્જા મળી. સ્થિતિ ઉર્જા મહત્તમ ને ન્યૂનતમ કેમ થઈ ખબર પડી ગઈ. પછી ગતિ ઉર્જામાં તમે વેગમાં કિંમત મૂકશો, પછી વીની કિંમત વન હાફ એમ વી સ્ક્વેરમાં મૂકો, વન હાફ એમ વી સ્ક્વેર આનો સ્ક્વેર ને કિંમત મૂકશો તો સેમ તમને આના કરતા કેવું મળશે, ઊંધું. આ મેક્સિમમ ત્યારે ન્યૂનતમ, સમજાય? એટલે આ કોનો ગ્રાફ થઈ ગયો, ગતિ ઉર્જાનો ગ્રાફ થઈ ગયો, આ કોનો ગ્રાફ થઈ ગયો, સ્થિતિ ઉર્જા. તો કુલ ઉર્જાનો ગ્રાફ કેટલો થાય? આ કુલ ઉર્જા એ તો બદલતી જ નથી, સમય અને ચેન્જ થતી નથી. આ મેક્સિમમ ઉર્જા. તો આ બધા જ્યાં ગ્રાફ છે દે, આ આ આ એ શું હોય, ત્યાં બે ઉર્જા કેવી થતી હોય, સમાન થતી હોય. એનો મતલબ એનો એનો વાયામ કેવો થઈ જાય, ઉર્જા કેટલી થઈ જાય, અડધી ઈ બાય ટુ, અને આ આખી ઈ હોય. સમજાણું કે નહીં? આ મેક્સિમમ ઉર્જા જે બદલાશે નહીં, કેટલી રહેશે, સમય સાથે અચળ. તો આ સમય આગળ વધે છે, ઉર્જા સાથે ઉર્જાની જે વેલ્યુ છે પકડી રાખશે. આ પોઈન્ટ, આ પોઈન્ટ, આ પોઈન્ટ, આ પોઈન્ટ પકડી રાખશે, વધઘટ નહીં થાય. યાંત્રિક ઉર્જાનું દોલન ના હોય, દોલન કોના હોય, ગતિ ઉર્જા ને. અને ઉર્જાના દોલનનો અર્થ શું, ઉર્જાનું વધુ અને ઘટવું. એટલે જેમ દોલક પોતે દોલન કરશે ને ઉર્જા શું થાય, વધઘટ થાય. એ વધારો ને ઘટાડો એના દોલન છે. તો આ બે વખત વધી અને ઘટી જાય ને ત્યાં સુધીમાં દોલન એક જ પૂરું કર્યું. સમજણ? એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. એટલે શું થયું ખબર, આમ આમ જોવા જાય તો બે વખત દોલન થયા એનો મતલબ ઉર્જાની ફ્રીક્વન્સી બમણી. દાખલા તરીકે આ એક સેકન્ડમાં એક દોલન કરે દોલક, તો એની આવૃત્તિ કેટલી, વન હર્ટ્ઝ કહેવાય ને. સેમ વસ્તુ ઉર્જાની આવૃત્તિ કેટલી થઈ જાય, ટુ હર્ટ્ઝ થઈ જાય. એટલે ટુ હર્ટ્ઝ એટલે ઉર્જાનું વધુ અને ઘટવું બમણું થઈ ગયું ને. તો આના કરતાં આની આવૃત્તિ કેવી થઈ જાય, બમણી. દોલકની આવૃત્તિ જેટલી હોય એના કરતાં ઉર્જાના વધારાને ઘટાડાની આવૃત્તિ કેટલી હોય, બમણી હોય. કારણ કે ડબલ વખત મહત્તમ ન્યૂનતમ થયું. સમજાણું વાત કે નહીં, કે ના ખબર પડી? તો ઉર્જાના સૂત્ર ભણી લીધા પછી તમને આ વેરિયેશન ખબર પડી જાય. આપણો લેક્ચર અહીંયા પૂરો કરશું. ઉર્જા વિશે ભણી ગયા ને આપણે, કઈ ઉર્જા, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા ને યાંત્રિક ઉર્જા. દોલકની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, યાંત્રિક ઉર્જાના સૂત્રો અને કેવી રીતે એક્સ અંતર સાથે કેવી રીતે બદલાય, સ્થાનાંતર થવાથી કેવી રીતે બદલાય અને સમય આરે કેવી રીતે બદલાય. ધ્યાન રાખજો, આ વાંચી લો. અહીંયા તમારું સાંભળો, અહીંયા તમારું SHM પૂરું. સિમ્પલ હાર્મોનિક મોશન પૂરું, ચેપ્ટરનો એક મહત્વનો ભાગ એટલે સિમ્પલ હાર્મોનિક મોશન. આની વાત અહીંયા પૂરી થાય.